Kenapa sekarang dia untuk dona saat ini enggak? Dirinya bisa untuk part anda atas bisa yang cepat kerjani cek. Ini anda kalau betul akan sih ada. Hari saya ini suhu hari saya nampak kaki kaki lens ini suhu lens nampak kaki kaki. Tapi terus anda khawatir sih lens nampak itu nampak kaki deh. इच्छे अंतर बोल लेंस वाले वीडियो छे बही बोल लेंस एनी अंदर आपने बही बोल लेंस वाले मोटा प्रतिबिंब होने चर्चा करी है एवं बने आता कि भाई वस्तु ने बही बोल लेंस की गवर्नमेंट इतना अंतर इनको आवे हमारी जो वस्तु बही बोल लेंस की दूर है से तो प्रतिबिंब वास्तविक लेकिन पड़ता हुआ मेरे विषय का ही चीज उल्टू अन्य वस्तु कथा के हूँ पड़ते हो तो डाल અને જેમ જેમ નજીક આવે છે તેમ તેમ પ્રતિબિંબ પછી એકદમ નજીક વસ્તુને લાવવામાં આવે તો આભાસી પછી સીધું અને કેવું કેવું હોય તો કે વસ્તુ કરતાં કેવું મળતું હતું મોટું તો મિત્રો એવી રીતે અંતર્ગોળ લેન્સ સામે જ્યારે વસ્તુને ગમે તે અંતરે મૂકવામાં આવે તો હંમેશા પ્રતિબિંબ આભાસી ચતું અને વસ્તુના પરિમાણ કરતાં નાનું મળે છે એટલે કે ધારો કે અહીંયાથી આપણે જોઈ લઈએ કે ભાઈ એક વસ્તુ પડેલી છે હવે અંતર્ગોળ લેન્સ તો તમને ખબર છે કે અંતરની જે સપાટી વચ્ચેની છે એ કેવી હોય છે મિત્રો દબાયેલી અને બહારની બંને કોઈ સાઈડની સપાટી કેવી હોય છે તો ઉપસીલી જોવા મળે છે તો વસ્તુ અહીંયાથી અંતર્ગોળ લેન્સ જે છે આ લેન્સ છે એનાથી ગમે તેટલા અંતરે મૂકીશું 50 સેન્ટીમીટર મૂકીએ 40 સેન્ટીમીટર મૂકીએ કે 30 સેન્ટીમીટર અંતરે મૂકીએ તો પ્રતિબિંબ જે છે એ હંમેશા આભાસી મળે છે એટલે કે એ પ્રતિબિંબ અહીંયા પડતો જે છે એ પડદા ઉપર મેળવી શકાતું નથી અને જે પ્રતિબિંબ પડદા ઉપર ના મેળવી શકાય એને મિત્રો કેવું પ્રતિબિંબ કહેવાય આભાસી અને જે આ પ્રતિબિંબ જે છે એ ચતુ મળે છે એટલે કે હંમેશા સીધું મળે છે જ્યારે બહિર્ગોળ લેન્સ હતો એની અંદર મિત્રો કેવું મળતું હતું ઉલટું બીજું કે વસ્તુના પરિમાણ કરતા નાનું જ્ઞાન મળે છે જે વસ્તુ છે એના માપ કરતા કેવું પ્રતિબિંબ મળે છે તો જ્ઞાન મળે છે તો મિત્રો ખાસ યાદ રાખવાનું કે જો અંતર્ગોળ લેન્સ સામે વસ્તુને ગમે તે અંતરે મૂકવામાં આવે તો પ્રતિબિંબ હંમેશા આભાસી ચતુ અને વસ્તુના પરિમાણ કરતા કેવું મળે છે જ્ઞાન મળે છે હવે મિત્રો આગળ એક પ્રયોગ આવે છે કે પ્રિઝમ વડે ચતુ પ્રકાશનું વિભાજન દર્શાવો પ્રિઝમ વડે પ્રકાશનું સાત રંગોમાં વિભાજન થાય છે એટલે કે જે પ્રકાશનો કિરણપુંજ છે સૂર્યપ્રકાશનો એ સફેદ જે કિરણપુંજ છે એનું આપણે સાત રંગોમાં વિભાજન કરવાનું છે તેના માટે સાધન સામગ્રીની અંદર મિત્રો પ્રિઝમ જોઈશે અને એક શું જોઈશે પડદો સૌ પ્રથમ એક કાચનો પ્રિઝમ લો અંધારા ઓરડાની કોઈ બારીના છિદ્રમાંથી આવતા સૂર્યપ્રકાશના સંકળા કિરણપુંજને જુઓ આ કિરણપુંજને પ્રિઝમની એક સપાટી ઉપર આપાત કરો એટલે કે પાડો પ્રિઝમની બીજી બાજુની સપાટીમાંથી નિર્ગમન પામી આવતા પ્રકાશના કાગળના સફેદ ઉઠાકી દીવાલ પર પડવા દો અને તમારા અવરોધ પર ન દો તો મિત્રો અહીંયા મેં શું લીધું છે પ્રિઝમ પ્રિઝમ જે છે એની એક અંધારા ઓરડાના એક કાળામાંથી આ એક જાંબલી કિરણ ચાલી રહ્યું છે તો જે એક કિરણપુંજ છે એ સફેદ રંગનું જે પ્રિઝમ છે એની સપાટી પર આપાત કરું છું આપાત કરું એટલે કે પડવા દેવાનું ત્યારબાદ એ પ્રિઝમમાંથી પસાર થતું જે કિરણ છે એ કિરણ અહીંયા રાખીને જે પડતો છે એ પડદા ઉપર તમને જુદા જુદા રંગના અંદર વિભાજન થયેલું જોવા મળશે આ જે કિરણ કે જે સફેદ કિરણ છે એ પડદા ઉપર તમને કયા કયા સાત રંગોમાં વિભાજન થયેલું જોવા મળે છે તો નીચેથી શરૂઆત કરી તો સૌ પ્રથમ કે જાંબલી પછી લીલો ત્રીજો તો કે વાદળી ચોથો લીલો પાંચમો પીળો છઠ્ઠો નારંગી અને સાતમો રાતો એટલે કે જાની વાદી પીના રા એમ કુલ સાત રંગોમાં વિભાજન થાય છે અને જે પડતો છે એની ઉપર આપણને સાત રંગોની અંદર આ કિરણો છે એ જોવા મળે છે તો પ્રિઝમ વડે મિત્રો પ્રકાશના કિરણપુંજનો કેટલા રંગોમાં વિભાજન થાય છે સાત રંગોમાં અને તે આપણે એના ઉપરથી સાબિત કરી શકીએ છીએ તો પડદા ઉપર સૌથી પહેલા જાંબલી
ત્યારબાદ નીલો ત્યારબાદ વાદળી પછી નીલો પછી પીળો પછી નારંગી અને પછી રાતો એટલે કે જાની વાદળી પીના ગા આપણે ઘણી વખત પૂછાતો હોય છે કે ભાઈ પ્રથમ વડે સફેદ રંગનો કયા સાત રંગોમાં વિભાજન થાય છે અથવા સફેદ કિરણ પુંજનો કયા સાત રંગોમાં વિભાજન થાય છે તો મિત્રો યાદ રાખવા માટેનું એક સૂત્ર છે જાની વાદળી પીના ગા જાંબલી નીલો વાદળી નીલો પીળો નારંગી અને રાતો તો સૌથી નીચે જાંબલી અને ઉપર કયો આવશે રાતો તો આપણે શરૂઆત ક્યાંથી કરવાની છે નીચેથી જાંબલી વાદળી પીળા તો આ અવલોકન પરથી આ એના પરથી પછી આપણે કયો અવલોકન કાઢી શકીએ કે ભાઈ બ્રિજમની બીજી બાજુની સપાટીમાંથી સાત રંગના પ્રકાશનો ફોટો તમને જોવા મળે છે અને આ સતત સાત રંગથી જોવા મળે છે એ અનુક્રમે ઉપરથી જોતા નીચે તરફ લાલ નારંગી પીળો લીલો વાદળી નીલો અને જાંબલી રંગ જોવા મળે છે તો નિર્ણય શું કાઢી શકાય કે ભાઈ પ્રિઝમ વડે સૂર્યપ્રકાશનો સાત રંગોમાં વિભાજન થાય છે તે આપણે ચોક્કસપણે જાણી શકીએ છીએ તો આ પ્રિઝમ વડે સૂર્યપ્રકાશના કિરણોનો મિત્રો કેટલા રંગોમાં વિભાજન થાય છે સાત રંગોમાં તે આપણે જાણી શકીએ છીએ છે સાબિત કરી શકીએ છીએ તો દરેક વિદ્યાર્થીઓએ આ જે છે પ્રયોગ પછીની અંદર પણ લખી દેવો અને પોતાની નોટબુકની અંદર લખી અને તૈયાર કરી દેવો હવે મિત્રો મિત્રો કે આગળનો જે પ્રશ્ન આવે છે કે ભાઈ ન્યૂટનની તકતી કઈ રીતે બનાવવી ન્યૂટનની તકતી કોને કહેવાય છે તો એ બનાવવા માટે આ પાઠની અંદર આ છેલ્લો ટોપિક છે થોડું લઈ લો તો કે ભાઈ સૌપ્રથમ જે એક ઉઠું છે 10 સેન્ટીમીટર વાળે એક ગોળાકાર શું કરવાની છે તકતી અથવા તો કે પૂઠું લેવાનું છે હવે આ જે 10 સેન્ટીમીટર વ્યાસ વાળી જે ગોળાકાર પૂઠું છે એની વચ્ચોવચ એ મુક્ત રીતે ફરી શકે તે ગોળ ભમી શકે તે રીતે કાળું પાડી અને પછી એની ઉપરની સપાટીની અંદર કુલ સાત રંગો કે જે પ્રિઝમ દ્વારા આપણને મળ્યા હતા કયા કયા તો કે જાની વાલી પીનારા એમ કુલ સાત રંગોનું શું કરવાનું છે પટ્ટો કરવાનો છે એટલે કે સાત રંગો પૂરી અને તેને સાત રંગોમાં વિભાજન કરવાનો છે ત્યારબાદ અહીંયા આ જે ગોળ મુક્ત રીતે ફરી શકે તેનો જે કાળો પાડેલો છે ત્યાં કોઈ આધાર રાખી અને એ જે તકતી છે એને સતત ને સતત દિવસ દરમિયાન તેને બરાબર પંખાથી જેમ ગોળ ભમાડવાની છે જ્યારે તમે એ તકતીને ગોળ ભમાડો છો એક જે તકતી છે એની અંદર રંગો જે છે એ લાલ જાડી વાળી પીનારા સાત રંગો હતા એ મિત્રો સાત રંગો એકબીજા સાથે ભેગા મળી અને આખો જે રંગ છે એ સફેદ રંગનો તમને થતા હોય એવું જોવા મળે છે એટલે કે રંગોનું શું થતું જોવા મળે છે મિશ્રણ અને તેમાંથી એક સફેદ રંગનો પટ્ટો તમને જ્યારે ભમતી હોય ત્યારે દેખાતું હોય તેવું જોવા મળે છે જેને આપણે ન્યૂટનની તકતી તરીકે પણ ઓળખીએ છીએ તો આ જ્યારે રંગોનું મિશ્રણ થાય છે ભેગા થાય છે ત્યારે એ રંગો પાછા સફેદ રંગની અંદર પણ રૂપાંતર થાય છે તો આવી જાતિઓ જે તકતી છે એને આપણે શું કહીએ છીએ ન્યૂટનની જાતિઓ તકતી તરીકે ઓળખવામાં આવે છે કે જ્યાં બધા જ રંગોનું સંમિશ્રણ થાય અને તેનો સફેદ રંગોની અંદર રૂપાંતર થતું જોવા મળે છે તો મિત્રો આટલે આ પાઠ જે છે એ તમારો પૂરો થાય છે દરેકે ઘરેથી સ્વાધ્યાય નોટની અંદર લખી દેવું અને સ્વાધ્યાય પોથીમાં પણ લખી અને તૈયાર કરવું